everyone. My name is Dr. Chaitasi Shah. I'm a consultant gynecologist at Epic Hospital. We celebrate International Breastfeeding Week from 1st August till 7th August. આ ખૂબ જ જરૂરી છે નવી માતા અને બાળક માટે, કારણ કે આમાં બ્રેસ્ટ ફીડ ખૂબ જ જરૂરી બને છે નવા બાળક માટે, જે જન્મ્યું હોય એ બાળક માટે. ધાવણ જે આવતું હોય, શરૂઆતનું ધાવણ એ બાળક માટે રસી સમાન હોય છે. મોઢેથી પહેલાં 6 મહિના જે બાળકના હોય એમાં માતાના ધાવણ સિવાય બીજું કંઈ જ મોઢેથી આપવું નહીં. ફક્ત ને ફક્ત માતાનું ધાવણ જ આપવું એ બાળક માટે ખૂબ જ જરૂરી બને છે. એમાં દરેકે દરેક જાતના પોષણ મળે છે બાળકને. શરૂઆતનું જે પીળા કલરનું લિક્વિડ આવે એને અમે કોલેસ્ટ્રોમ કહેતા હોઈએ છીએ. એની અંદર બધા જ તંદુરસ્તી માટેના જે રસી સમાન હોય છે એ બાળકને મળી રહે. ધીમે ધીમે કરીને એનો કલર ચેન્જ થાય અને દૂધ આવે. બરાબર. આ બધું જ જે અમે કરીએ છીએ એ બાળક માટે હોય છે. એટલે ઘણીવાર અમને લોકોને પ્રશ્ન પૂછવામાં આવે છે કે ગળથુથી અપાય, પણ એની અમે તદ્દન ના પાડતા હોઈએ છીએ કે મોઢેથી બાળકને કશું જ બીજું આપવાનું નહીં માતાના ધાવણ સિવાય. શરૂઆતમાં જ્યારે ડિલિવરી થાય ત્યારે ધાવણ ઓછું આવતું હોય, પણ એનો એ અર્થ નથી કે આપણે ધાવણ ન આપીએ. જેટલું બાળક વધારે માતાને ચોંટશે એટલું જ બાળકને માતાને ધાવણ વધારે આવશે અને બાળકનું પેટ ભરાવાનું ચાલુ થશે. પણ જેટલું ઓછું ચોંટે એટલું ધાવણ ઓછું આવે. એટલે બાળકને વધારે માતાથી નજીક રાખવું અને ધાવણ વારે વારે આપવું. દર 2 કલાકે માતાનું ધાવણ જરૂરી બને છે. 6 મહિના બાળકને થઈ જાય એના પછી ઉપરનું ચાલુ કરીએ છીએ, જેની અંદર ફ્રૂટ્સ, મેશ્ડ ફ્રૂટ્સ આવે, કાં તો દાળનું પાણી આવે, મગનું પાણી આવે. ધીમે ધીમે કરીને જે ઉમેરવું હોય ઉમેરી શકાય, પણ 6 મહિના સુધી તો ફક્ત ને ફક્ત માતાનું ધાવણ. અને 6 મહિના પછી બી એટલીસ્ટ દિવસમાં 2 થી 3 વાર માતાનું ધાવણ આપવાનું. એના ઉપરાંત તમે આ બધું જ આપી શકો. એટલા માટે માતાનું ધાવણ ખૂબ જરૂરી બને છે. હેપી ઇન્ટરનેશનલ બ્રેસ્ટ ફીડિંગ વીક. થેન્ક યુ.